विद्यार्थियों खूब अगत्य है, मोस्ट इंपोर्टेंट थियरी, पांच मार्क में उनकी पूछ ही सकता है। ये प्रक्षिप्त गति विषय आपने आज जोड़ा है, तो प्रक्षिप्त गति एटले तो ज्यारे कोई पदार्थ में आपणे पृथ्वीना गुरुत्वाकर्षण क्षेत्र में क्षमस्थिति साथे अमुक कोणे फेंकीए तो त्यारे क्षमस्थिति वेग अने उधर्व प्रवेग साथे गति करे छे। आवी गति करता पदार्थ ने प्रक्षिप्त पदार्थ अने आवी गति ने आपणे प्रक्षिप्त गति तरीके ओळखीशुं। उदाहरण तरीके तमे तमारी सामे बॉल पड़ेलो होय अने लात मारो तो ए जे बिंदुए पड़ेलो छे त्यांथी ऊपर आवे पाछो जशे, तो आवी जे गति छे ए प्रक्षिप्त गति कहेवाय। बीजुं उदाहरण बेट्समेन सिक्स मारे ते गति के बॉल आवशे नी ऊपर पछी ऊपर महत्तम ऊंचाई प्राप्त करशे ने पछी ए बाउंड्री नी पेले बाजू पड़शे, तो आ बधा जे उदाहरण छे ए प्रक्षिप्त गति ना उदाहरण छे। समझे धीरे धीरे तो हूं आ एक्स वाई अक्ष लगा आ उगम बिंदु छे, तो उगम बिंदु आगळ पदार्थ छे जेनु लात मारो तो ते कई आवी गति करशे ने अहीं कई सामे पड़े। तो फिर व्याख्या शू कहे छे, ज्यारे कोई पदार्थ गुरुत्वाकर्षण क्षेत्र में अमुक कोणे प्रक्षिप्त गति कहसु ने आवा पदार्थ ने प्रक्षिप्त पदार्थ तरीके ओळखसु। तो आज आकृति छे जेमां उगम बिंदु पासे आपणे स्थान सदिश आ सीधो बराबर लखीए छे एक्स सीधो ने वाय सीधो ने उगम बिंदु आगे खबर छे आपके एना ज्ञान के सीधो चाले मतलब के x जीरो बराबर जीरो अने y जीरो बराबर पण जीरो। बीजो पदार्थ एक समक्षितिज वेग अने उर्ध्व प्रवेग साथे गति करे छे, तेथी प्रवेग नो x घटक तो शून्य थशे पण y घटक ए माइनस g जे के छे बराबर ने। उधर दिशा में गति करे એટલે બરાબર માઈનસ g ને ઉપર એટલે કે y ની ડાયરેક્શન એટલે આપણે પડે છે ત્યાં, તો આ દિશામાં વેગના ઘટકો કયા? ચાલો વેગનો આપણને x ઘટક જોઈશે અને બીજે બાજુ y ઘટક જોઈશે, તો વેગના તીર ઉપર તો x અક્ષ ઉપર લંબ દોરો તે મને વેગ નો x ઘટક બતાવે જે છે v0 x cos θ 0 i કે ચાલો બીજું અહીંયા v0 તરીકે લેવું છે, બીજું એ તીર ને y અક્ષ ઉપર લંબાવ તો આ મને વેગ નો y ઘટક બતાવશે जिसे v0 sin थीटा 0 जैसे है, तो हम x घटक એટલે કે v0x बराबर v0 cos थीटा 0 आएंगे એટલે y घटक v0y बराबर v0 sin थीटा 0 जैसे है। મેં ઘટક લખ્યા છે એટલે હું અહીંયા આ અને જે લખતો નથી, અહીંયા સદિશ ફોર્મ્યુલા હતી એટલે મેં આઈ કેપ અને એ જે કેપ લખ્યા, પણ હવે તો એના ઘટકો છે એટલે ઘટકોમાં આઈ કેપ અને જે કેપ દર્શાવવાની જરૂર નથી।
सूत्र समतल अचल प्रवेगी गति ना समीकरण जीवन पहलू कई सूत्र होगा तो केपी सदीस बराबर बी जीरो प्लस तूने चल अबे इना आपने घटको जो ये तो अबे इनो एक्स घटक तो आपने कब एक्स घटक का निर्णय उनका लगा है जे तीन छे ए वाला पॉइंट में सफिक्स में एक्स लगवा तो अहिया लगा से बी एक्स बराबर वी जीरो एक्स वत्ता एक्स चलो तो मैं वाई घटक शू लखू तो वी वाई बराबर वी जीरो वाई वत्ता ए वाई टी लखा से तो माने वी एक्स बराबर वी जीरो एक्स की जगह लखा है वी जीरो कॉस थीटा जीरो एक्स की वैल्यू तो जीरो से वत्ता जीरो तो माने बीएक्स बराबर वी जीरो कॉस थीटा जीरो जिन्हें हूँ समीकरण नंबर एक आप पूछो चलो अबे हमारे सूत्र में मुझे वाई घटक में सू समीकरण बन तो ये बी ऑफ वाई बराबर वी जीरो वाई वी जीरो वाई से वी जीरो साइन थीटा जीरो एवा ની જગ્યાએ માઈનસ જી હવે આપણે ની એના ઘટક જ શોધતા છે એટલે માઈનસ જી તરીકે લખશું તો માઈનસ જી તો આ છે આપણું સમીકરણ નંબર 2 આ સમીકરણો પાછળથી ખૂબ જ અગત્યના છે હવે અચળ પ્રવેગી ગતિનું બીજું પણ એક સમીકરણ बराबर वी जीरो वत्ता वन हाफ ए टी स्क्वेर अथवा तो डी जगह ते आर सदीस माइनस आर जीरो लखी सको चलो हम एना घटक जो तो एना हूँ एक्स घटक ले x माइनस x जीरो बराबर v जीरो x t वत्ता वन हाफ ए एक्स टी स्क्वायर जेमा x जीरो की वैल्यू छे जीरो x की वैल्यू पण जीरो એટલે આ પણ જીરો તો માજે માટે બચે કોણ તો x બરાબર v જીરો x v જીરો x ની વેલ્યુ છે v જીરો cos थीटा जीरो टी अब ये कदम प्रेम समीकरण से माटे मैं समीकरण नंबर आपूं छूं त्रीज अबे वाई तो वाई घटक की बात करो तो आर ने लिया वाई माइनस वाई जीरो बराबर वी जीरो वाई टी वत्ता वन हाफ ए वाई टी स्क्वायर चलो y जीरो की वैल्यू है जीरो ने तो बिंदु आगे y घटक जीरो तो माने हम ये लिख सकते हैं कि y बराबर v जीरो y v जीरो sin थीटा जीरो t बना ए y की जगह माइनस g इसलिए माइनस वन हाफ g t स्क्वायर तो आपको चौथू અગત્યનું સમીકરણ છે બરાબર વિદ્યાર્થીઓ અહીંયા સુધીની પણ થિયરી પૂછાય કે પ્રક્ષેપ ગતિ એટલે શું એના ઘટકો વિશેની ચર્ચા કરો ત્રણમાં અને આખી જે થિયરી છે તે મારા અમુક પોર્શન પાંચમાં બી પૂછાય તો વિદ્યાર્થીઓ તમે યાદ રાખવું જોઈએ કે એની વ્યાખ્યા મેં લીધી છે કે આપણે ધારો કે ફૂટબોલ છે તો તેને બોલને ફેંકીએ તો એ ઉપર જવા માટે પાછું નીચે આવવા એટલે ગુરુત્વાકર્ષિત ક્ષેત્રમાં જ આવવા એટલે જ કીધું છે જ્યારે કોઈ પદાર્થને આપણે ગુરુત્વાકર્ષણ ક્ષેત્રમાં ફેંકીએ અમુક કોણ તો ત્યારે તે સમસ્થિતિજ વેગ અને ઉદ્ગમ દળ એક સાથે ગતિ કરે એની વ્યાખ્યા છે વિદ્યાર્થીઓ તમે
घटक शून्य एक्स घटक वाई घटक शून्य माइनस वन हाफ जी
ના છેદમાં v0 સ્ક્વેર cos સ્ક્વેર થીટા 0 ઇન્ટુ x સ્ક્વેર આવી ગયું બીજો x સ્ક્વેર અને b ની જગ્યાએ આપણી પાસે આ વેલ્યુ છે તો આમ આપણે આ રીતે ગતિપથનું સમીકરણ અહીં તારવી લીધું છે ચાલો હવે કયું સમીકરણ તારવવાનું છે તો હવેનો ક્રમ આવે છે મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે લાગતો સમય મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે લાગતો સમય હવે આ વસ્તુ શું ટૂંકમાં આપણે સમય શોધવાનો છે તો એટલું યાદ રાખો કે મહત્તમ ઊંચાઈ આગળનો સમય ને આપણે સિમ્બોલ ધારી લઈએ કે Tm શૂન્ય થશે તો આ બે વસ્તુ જ્યાં આવતી હશે એ સમીકરણ આપણને Tm જે આપણે શોધવાનું છે આપશે જવાબ તો t અને vy વાળું સમીકરણ આપણે લેવું પડે અને તે છે સમીકરણ નંબર 2 જેમાં vy આવે અને t આવે એના સિવાયના એક બી પદ પર vy આવતો નથી તો હવે હું સમીકરણ નંબર 2 ઉપર જાઉં છું અને vy ની જગ્યાએ 0 બરાબર v0 sin θ 0 - g અને મહત્તમ ઊંચાઈ બરાબર સૂત્ર શું આવ્યું તો v0 sin θ 0 સમીકરણો મેળવ્યા છે હવે એ સમીકરણો પરથી હજુ પણ આપણે મહત્તમ ઊંચાઈ સમય પછી આપણે મહત્તમ ઊંચાઈ માટેનું સમીકરણ મેળવવાનું છે પણ એના માટે મારી પાસે કઈ જગ્યા નથી તો હું જરાક સાઈટ પર જરાક સમીકરણો લખવા માંગુ છું પહેલા એ લખી દઉં જો કદાચ મને પાછળથી કામ આવે તો હા પ્રક્ષિપ્ત ગતિનું મને કામ ગતિપથનું સમીકરણ આગળથી કઈ નથી કામ લાગવાનું પણ મહત્તમ ઊંચાઈ લાગશે તો એ હું સમીકરણ લખી દઉં છું Tn is equal to v0 sin θ0 by g બરાબર ચાલો જેમ જેમ મને સમીકરણ મળતા જશે તેમ તેમ હું અહીંયા લખી દઈશ કારણ કે જે રીતે મોટી છે અને બોર્ડ ની સાઈઝ પ્રમાણે થોડું નાનું પડશે તો હવે મારે મહત્તમ ઊંચાઈનું સમીકરણ મેળવવું છે ચાલો મહત્તમ ઊંચાઈ એટલે કોણ આ બિંદુથી આ મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરે એટલે આ h એ કઈ અક્ષ ઉપર આવેલો છે y તો જ્યારે y બરાબર h થાય અને જ્યારે t બરાબર tm થાય તો મહત્તમ ઊંચાઈ એનો સમય tm મહત્તમ સમય tm કે છે t બરાબર tm તો ત્યારે આપણને મહત્તમ ઊંચાઈ મળશે તો y હોય અને t હોય એવું સમીકરણ પરથી આપણને મહત્તમ ઊંચાઈનું સમીકરણ મળશે તો y અને t હોય એવું સમીકરણ નંબર 4 છે એટલે સમીકરણ નંબર 4 માં જ્યાં y દેખાય ત્યાં h લખો અને t દેખાય ત્યાં ત્યારે tn લખી દો તો y ની જગ્યાએ h બરાબર v0 sin θ 0 t ની જગ્યાએ tn માઇનસ 1/2 g tn નો વર્ગ હવે શું કરી શકું તો હું tn ની વેલ્યુ તો મૂકી શકું તો બરાબર v0 sin θ 0 ઇન્ટુ tn ની જગ્યાએ v0
बी जीरो साइन थीटा जीरो बाई जी माइनस वन हाफ जी टी स्क्वायर बी जीरो स्क्वायर साइन स्क्वायर थीटा जीरो बाई जी स्क्वायर आई जी कैंसल चलो विद्यार्थियों बनने में कॉमन शू निकले बी जीरो स्क्वायर बनने में बीजो साइन स्क्वायर थीटा जीरो भी बनने में અને છેદમાં જી તો જોવા જાવ તો પહેલું પદ તો આખું નીકળી ગયું માઇનસ બીજા પદ પર રહેશે ફક્ત વન હાફ તો વન માઇનસ વન હાફ એટલે વન હાફ તો આ મહત્તમ ઊંચાઈનું સમીકરણ વી ઝીરો સ્ક્વેર સાઇન સ્ક્વેર થીટા ઝીરો બાય ટુ જી કારણ કે વન માઇનસ વન હાફ એટલે વન હાફ તો આ થઈ ગયું મહત્તમ ઊંચાઈનું સમીકરણ તો મહત્તમ ઊંચાઈનું સમીકરણ જે મળી ગયું તે પણ હું અહીંયા લખી દઉં તો x બરાબર v0 સ્ક્વેર sin સ્ક્વેર થીટા 0 બાય 2g હવે મારે ઉડયન સમીકરણ મેળવવાનું છે કયું ઉડયન તો આમ વી
जीरो कॉस थीटा जीरो टीएफ नु सूत्र छे टू वी जीरो साइन थीटा जीरो बाय जी तो हम वी जीरो स्क्वायर बाय जी बाहर आऊं टू साइन थीटा जीरो कॉस थीटा जीरो विद्यार्थी टू साइन थीटा जीरो इनटू कॉस थीटा जीरो एक पूर्ण सूत्र छे तो तुमने मैथ्स में आवे छे तो ये सूत्र है साइन टू थीटा जीरो नो तो आ गई गयु अवधि हमें अवधि ये महत्तम क्या है जो आपने थीटा जीरो की वैल्यू 45 डिग्री लेंगे तो 45 गुणिया बे એટલે 90 डिग्री तो ત્યારે अवधि महत्तम થશે મહત્તમ અવધિની વેલ્યુ v0 સ્ક્વેર બાય g થાય છે તો આ રીતે આપણે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવી થિયરી કક્ષિત ગતિ વિશેનો અભ્યાસ આપણે કર્યો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થિયરી છે ખૂબ જ સારી રીતે સમજવું આ થિયરીને બે પાર્ટમાં પૂછી શકાય કે કક્ષિત ગતિ એટલે શું એના ઘટકો સમજાવી પ્રક્ષિપ્ત ગતિપથ નું સમીકરણ મેળવો જે વાય બરાબર અનંતિ એ પાંચ માર્ક માં પૂછી શકાય અથવા તો પ્રક્ષિપ્ત ગતિ માટે ગતિપથ નું મહત્તમ ઊંચાઈ મહત્તમ સમય ઉડ્ડયન સમય અને અવધિ નું સમીકરણ કે મતલબ કે આગળનો ભાગ નહીં આ જે સમજાવેલો એ જ ભાગ પૂછાય પાંચ માર્ક માં તો વિદ્યાર્થીઓ આવી રીતના તમને ગમે તે રીતના પૂછી શકાય પણ આ થિયરી એ બોર્ડ માટે એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ